पाक विदेश मंत्री की आपत्तिजनक टिप्पणी विरोध थयो छे। तो गुजरात सहित देश में आज भाजपा विरोध प्रदर्शन है। तो प्रदेश भाजपा आज राज्यभर में करशे देखाव। तो भाजप मोवड़ी मंडल राज्यपाल ने आपशे आवेदनपत्र। बपोरे 12 वागे राज्यपाल ने आपशे आवेदनपत्र। जिला स्तरे कलेक्टर ने आवेदनपत्र आपशे। तो बिलावल भट्टो पर भाजप नेताओं ने आकरा प्रहार। केन्द्रीय मंत्री अनुराग ठाकुर ने केन्द्रीय विदेश राज्यमंत्री मीनाक्षी लेखी पण आ मुद्दे तीखी प्रतिक्रिया आपी छे। तो गई काले पाकिस्तान विदेश मंत्री बिलावल भुट्टोए प्रधानमंत्री मोदी विषय असभ्य और अभद्र टिप्पणी उच्चारी छे, जेनो उग्र विरोध थई रह्यो छे। Pakistan is almost a failed state and reaching to become a completely failed state. And no wonder, it is run by people like Mr. Bhutto. The fact is that a bankrupt nation is run by intellectually bankrupt leaders, including Mr. Bhutto. Pakistan ke videsh mantri ka bayan bahut hi napak tha, sharmnak tha. Aur ye prayas tha कि 1971 में आज ही के दिन जिस तरह से पाकिस्तान की सेना को धूल भारतीय सेना ने चटाई थी, शायद उसका दर्द उनको अभी तक है। विदेश मंत्री जयशंकर आतंकवाद पर पाक ने आप्यो छे जवाब। तो पाकिस्तानी पत्रकार ना सवाल पर जवाब आप्यो छे। जड़बातोड़ जवाब आपी विदेश मंत्री ए कह्यु, पाक मंत्री ने आ सवाल करो, एक सारा पड़ोसी बनवानो प्रयास करो। जयशंकर ए कह्यु छे, विदेश मंत्री ए कह्यु के पाक मंत्री ने आ सवाल करो। You're asking the wrong minister when you say how long will we do this, because it is the ministers of Pakistan who will tell you how long Pakistan intends to practice terrorism. So look, this, you know, at the end of the day, the world is not stupid, the world is not forgetful, and the world does, you know, increasingly call out countries and organizations and people who indulge in terrorism. And by taking that debate elsewhere, you're not going to hide it. You're not going to confuse anybody anymore. People have figured it out. If my memory serves me right, Hillary Clinton was visiting Pakistan, Islamabad. And Hina Rabbani Khan was a minister at that time. And I think standing next to her, Hillary Clinton actually said that if you have, I'm giving you the sense, it's not an exact quote, that if you have snakes in your backyard, you can't expect them to bite only your neighbors. Eventually, they will bite the people who keep them in the backyard. But as you know, Pakistan is not great on taking good advice, and you see what's happening there. In terms of what they are saying, look, the truth is, everybody, the world today sees them as the epicenter of terrorism. Now, I know we've been through 2.5 years of COVID, and a lot of us have brain fog as a result. But I assure you, the world has not forgotten, you know, where does terrorism, you know, who has their fingerprints over a lot of activities in the region and beyond the region. અમદાવાદમાં માતા પુત્રીનું ચોથા માળેથી પટકાતા મોત। ત્યારે ધાબા પર માતા તથા પુત્રી પતંગ ચગાવવા ગયા હતા અને મેમનગરના નયના ફ્લેટમાં 4 દિવસ પહેલાની આ ઘટના બની છે। તો સિવિલમાં સારવાર દરમિયાન મોત થયું છે। 40 વર્ષીય નિર્મલા ઠાકોર અને 12 વર્ષીય જીનલનું પણ મોત થયું છે। તો ઘાટલોડિયા પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે। 40 વર્ષીય નિર્મલા ઠાકોર અને 12 વર્ષીય જીનલનું મોત થયું છે। અને આજ મુદ્દે વધુ વાત કરવા માટે અમારી સાથે હરમેશ જોડાઈ ગયા છે ફોન લાઈન પર। હરમેશ, હજુ ઉત્તરાયણ આવી પણ નથી ને તે પહેલા જ બનાવ બનવા પામ્યો છે કે બે વ્યક્તિ, માતા અને પુત્રી બંનેનું મોત નિપજ્યું છે, શું છે વધુ વિગત? બિલકુલ દાનવી, તાજેતરમાં એક ઘટના બની હતી। સાબરમતી વિસ્તારમાં ફ્લેટના ધાબેથી પતંગ ચગાવવા ચડેલો એક નાનું બાળક છે તે પડી ગયું હતું અને તેનું મૃત્યુ થયું હતું। ત્યારે અમદાવાદમાં વધુ એક આવી ઘટના છે તે સામે આવી છે। અમદાવાદના મેમનગર વિસ્તારમાં જે નૈના ફ્લેટ આવેલો છે ત્યાં આગળ ટેરેસ ઉપર માતા પુત્રી છે તે પતંગ ચગાવવા ગયા હતા, જેમાં 40 વર્ષીય નિર્મલાબેન ઠાકોર અને તેમની 12 વર્ષની પુત્રી જીનલ ઠાકોર
કે જેનું ચોથા માળેથી પડી જવાથી મૃત્યુ થયું છે. પરંતુ સમગ્ર બાબતને લઈને ઘાટલોડિયા પોલીસને શંકા એ છે કે આ બંને માતા પુત્રી છે, જે પતંગ ચગાવવા ગયા હતા અને ત્યારબાદ પડ્યા અને તેના કારણે મોત થયું, કે પછી અન્ય કોઈ કારણ છે, સુસાઇડ છે કે અન્ય કોઈ કારણ છે, તે બાબતને લઈને હાલ પોલીસે તપાસ શરૂ કરી છે. પરંતુ અત્યાર સુધી પોલીસે જે તપાસ કરી છે અને જે કાર્યવાહી કરી છે તેમાં પતંગ ચગાવવા ગયા બાદ તે લોકો નીચે પટકાયા હતા અને તેમનું મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે. હાલ સમગ્ર બાબતને લઈને ઘાટલોડિયા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. દાનવી જી હરમેશ જોડાઈ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. દ્વારકામાં અકસ્માતમાં બે યુવકોના મોત થયા છે. ખંભાળિયાના સોડસલા નજીક અકસ્માત થયો હતો, તો બે બાઇક વચ્ચે અકસ્માતમાં બે વ્યક્તિના મોત થયા છે. દ્વારકામાં બનાવ બન્યો છે અકસ્માતનો. બે યુવકના મોત થયા છે અકસ્માતમાં બે યુવકના મોત થયા છે. બે બાઇક વચ્ચે અકસ્માત થયો હતો ને, જેમાં બે વ્યક્તિના મોત થયા છે. અમદાવાદના શહેર કોટડાના અસામાજિક તત્વો સામે મેઘાણીનગરમાં ફરિયાદ દાખલ કરાઈ છે. તો આરોપી મોતીસિંહે સાગીરતો સાથે મળીને કાઉન્સિલરના પતિની ઓફિસે તોડફોડ કરી હતી અને આતંક મચાવ્યો હતો. તો આરોપીએ દુકાનમાં જઈને લૂંટ કરી ધમકીઓ પણ આપી હતી, જેથી શહેર કોટડા પોલીસે તેની ધરપકડ કરી હતી. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો ત્યારે જેમ કે દ્રશ્યમાં જોઈ શકાય, સીસીટીવી પણ સામે આવેલા છે, ત્યારે સીસીટીવીના આધારે આ બંને વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. દુકાનમાં જઈને લૂંટ કરી અને ધમકીઓ પણ આપી હતી. સીસીટીવીના દ્રશ્યો સીધા જોઈ શકાય છે. મન હોય તો માળવે જવાય, આ કહેવતને સાર્થક કરી છે નવસારીના ધર્મિષ્ઠા બેને. આઈટીબીપીમાં પસંદગી પામેલી ગુજરાતની આ દીકરીની ચારેય તરફ પ્રશંસા થઈ રહી છે. દ્રશ્યોમાં જોવા મળી રહેલી આ ગુજરાતની દીકરીએ પોતાના પરિવારની સાથે ગુજરાતને પણ ગૌરવ અપાવ્યું છે. નવસારી જિલ્લાના કછોલી ગામના ધર્મિષ્ઠાબેનની પસંદગી આઈટીબીપીમાં થતાં પરિવારની સાથે ગામમાં પણ ખુશી ફેલાઈ છે. સામાન્ય પરિવારમાંથી આવતી આ દીકરીએ પોતાની મહેનતથી મન હોય તો માળવે જવાયની કહેવતને યથાર્થ કરી બતાવી છે. આદિવાસી સમાજમાંથી આવતી ધર્મિષ્ઠાબેન નાયકાએ અથાગ મહેનત અને પરિશ્રમના અંતે આ મુકામ મેળવ્યો છે. દેશની રક્ષા કાજે પોતાનું જીવન સમર્પિત કરતા ધર્મિષ્ઠાબેન પોતાને ભાગ્યશાળી માની રહ્યા છે. મને એક મારા પપ્પાનું સપનું હતું કે મેં મારો છોકરો કે છોકરીને સૈન્યમાં જોડાવવા કર, પણ તે ત્યારે તો એમ એ લોકો જ્યારે મને ખબર પડી એ પહેલાં તો મારા પપ્પા ખોવાઈ ગયેલા હતા. પણ જ્યારે મારો અભ્યાસ પૂર્ણ થયો તો મને એમ થયું કે મારે મારા પપ્પાનું સપનું પૂરું કરવું જોઈએ, એટલે ત્યાર પછી મેં સૈન્યમાં જોડાવા માટેની તૈયારી કરી. ખૂબ આનંદ ફીલ થાય છે, પ્રાઉડ પણ ફીલ થાય છે. હું મારી ટ્રેનિંગ સારી રીતે પૂર્ણ કરું એવી મારી આશા. આજે કદાચ જેટલી ખુશી હું અનુભવું છું તેના કરતાં અનેક ગણી ખુશી મારા પપ્પા અનુભવતા હશે. પોતાની માતા અને ભાઈ સાથે રહેતા ધર્મિષ્ઠાબેન આજે ખુશીના સમયમાં પોતાના પિતાને યાદ કરી રહ્યા છે. 7 વર્ષ અગાઉ માછીમારી દરમિયાન ગુમ થઈ ગયેલા રમેશભાઈ પછી ક્યારેય મળ્યા નથી, ત્યારે પોતાના પિતાનું સ્વપ્ન પૂરું કરી ધર્મિષ્ઠાબેન ગૌરવ અનુભવી રહ્યા છે. માતા ચીકુની વાડીમાં છૂટક મજૂરી કરે છે. છૂટક મજૂરી કરીને પણ માતાએ પોતાની દીકરીને ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરાવ્યો. પરિવારની આર્થિક સ્થિતિ નબળી હોવા છતાં આજે દીકરીએ આ સફળતા મેળવતા માતાનો હરખ સમાતો નથી. ધર્મિષ્ઠાબેને ગરીબીને કદી પોતાની શિક્ષા પર અસર ન થવા દીધી અને પોતાના મામાની મદદથી આઈટીબીપી જેવી કઠિન પરીક્ષા પાસ કરી પોતાના સમાજનું નામ રોશન કર્યું છે. હવે એને બહુ ના પાડેલી કે આ નોકરી નહીં કરવાની એમ કેલું, પણ એ માની નહીં કે આજ મારે નોકરી કરવી છે. મજૂરી કરી અમે, હું કામે જાઉં, પછી ભણાવી ને પછી આટલે હું દે આવ્યા. પણ માછલી પકડવા ગયેલા એટલે તે 7 વર્ષથી તે તો પકડાયેલા કે કેમ, તે તો પડતો જ નહીં મળે. એના પપ્પા એમ કહેતા હતા કે આને દેશના સેવા માટે હું એને આર્મીમાં મોકલાવા એમ કહેતા. હું એમ કહેવું એના ઉપર સેવામાં જાવ. ધર્મિષ્ઠાબેન આઈટીબીપીની ટ્રેનિંગ માટે હવે આગામી સમયમાં હરિયાણા ખાતે જશે, ત્યારે ધર્મિષ્ઠાએ પોતાનું જીવન દેશ હિતને સમર્પિત કરી યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. ધર્મિષ્ઠાબેન પાસે તૈયારીઓ કરવા કોઈ આધુનિક સાધનો ઉપલબ્ધ ન હોવાથી તેઓ ગામમાં આવેલા મેદાનમાં અને મુખ્ય રસ્તા ઉપર પ્રેક્ટિસ કરતા. આઈટીબીપીમાં તાલીમાર્થી તરીકે ધર્મિષ્ઠાબેનની પસંદગી થવાથી ગ્રામજનોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હું કહેવા માંગુ છું કે આનાથી થોડુંક એમ એક્ટિવ થઈને તમે આગળ વધો,
ને પ્રેરણા લેવો જોઈએ. અમારા ગામ તરફથી ઘણા બધા અધિકારી છે, ઉપરથી બી ફોન આવ્યા કે ભાઈ આ કચોલીની દીકરી છે, અને અમારા ગામ વતી બી અમારા ફરિયા વતી બી દીકરી માટે ઘણું એવું ફૂલની પાંખડીની મદદ કરી છે અમે બી. રાષ્ટ્રહિતની વાત બોલવામાં સારી લાગે, પણ જ્યારે રાષ્ટ્ર માટે કંઈક કરી છૂટવાની વાત આવે ત્યારે ભલભલાના હાંજા ગગડી જાય છે. ત્યારે અડગમનના માનવીને હિમાલય પણ નડતો નથી એ ઉક્તિને ધર્મિષ્ઠાબેન નાયકાએ સાબિત કરી બતાવી છે. ગુજરાતની ચૂંટણીમાં જે ધારાસભ્યો જીત્યા તેના પર અભિનંદનનો વરસાદ થઈ રહ્યો છે, ત્યારે પાલનપુરમાં નવા ચૂંટાયેલા ધારાસભ્યે સન્માન માટે કરેલા અનોખા આહવાનથી ધારાસભ્ય લોકોમાં ચર્ચાનો વિષય બન્યા છે. ન ફૂલહાર, ન બુકે, ન સાલ, ન અન્ય ભેટ. સન્માન કરવું હોય તો નોટ, ચોપડા, પેન અને પેન્સિલ જેવી વસ્તુ આપીને કરો. આહવાન કર્યું છે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરે. કેમ કે સામાન્ય રીતે ફૂલહારથી લોકો સન્માન કરતા હોય છે, પણ બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં નવા ચૂંટાઈને આવેલા ધારાસભ્ય અનિકેત ઠાકરે પોતાના સન્માનમાં નવી પહેલ કરી છે. અને ધારાસભ્ય અનિકેત ઠાકરનું સન્માન કરવા આવતા તેમના સમર્થકો કે શુભેચ્છકો ફૂલહાર કે સાલની જગ્યાએ નોટ, ચોપડા, પેન, પેન્સિલ જેવી ચીજ વસ્તુઓ થકી તેમનું સન્માન કરે તેવું આહવાન કર્યું. એના પરિણામે એવા મિત્રો અને જે લોકો હવે પછી આવે, જે લોકો નોટબુક, પેન્સિલ, પેન વગેરેથી શુભેચ્છાઓ વ્યક્ત કરે છે, મૂળભૂત રીતે ફૂલહાર હોય, ફૂલ હોય, નોટબુક હોય, ચોપડી હોય, મૂળ તો શુભેચ્છા વ્યક્ત કરવાનું માધ્યમ છે. પેન્સિલ, પેન, જે પણ જથ્થો ભેગો થઈ રહ્યો છે એનો સદુપયોગ પણ થશે, એવી જગ્યાએ પહોંચશે કે જે જગ્યાએ ખરેખર આની જરૂર હોય. લોકોએ પણ ધારાસભ્યની હાકલને ઝીલી લીધી. જે લોકો ધારાસભ્યને સન્માનિત કરવા આવે છે તે નોટો, પેન્સિલ સહિતની વસ્તુઓ લાવી રહ્યા છે. જે તમામ વસ્તુઓ ધારાસભ્ય ગરીબ વિદ્યાર્થીઓને આપીને તેમની મદદ કરશે. અમે સાહેબશ્રીને શુભેચ્છા મુલાકાતના અંદર સાહેબને પુસ્તકો તેમજ ચોપડા, બોલપેન સાહેબશ્રીને ભેટ કરી આ વિચાર થકી જે ગરીબ બાળકો છે જેમના સુધી અભ્યાસ સામગ્રી નથી પહોંચતી તેવાને આ કામે આવશે. આ કારણે અનિકેત ઠાકર ફક્ત પાલનપુર જ નહીં પરંતુ સમગ્ર સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યા છે. ધારાસભ્યના નવીન પહેલને બિરદાવવામાં આવી રહી છે. વલસાડ જિલ્લાની પારડી વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ મંત્રી બન્યા બાદ પ્રથમ વખત પોતાના મત વિસ્તાર પહોંચ્યા હતા. તો કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ વખતે રાજ્યના લોકોએ ભાજપને પ્રચંડ બહુમતીથી જીતાડી છે, તેનો ખૂબ આનંદ છે. તેમજ ચૂંટણી સમયે ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલા તમામ સંકલ્પોને વહેલી તકે પૂરી કરવા માટેના પણ પ્રયાસ કરવામાં આવશે. કનુભાઈ દેસાઈ પારડી બેઠક પરથી સતત ત્રીજી વખત જંગી લીડથી જીત્યા છે અને સતત બીજી વખત રાજ્યના નાણામંત્રી તરીકે પણ ચાર્જ સંભાળ્યો છે. વેલકમ બેક. વાત કરીએ આગળ તો સુરતના કરણ ગામમાં ચોરીનું મોટું નેટવર્ક પકડાયું, આ સાથે જ નવ લોકોને પણ પકડાયા છે. આરોપીઓ ખાદ્યતેલની કંપનીની ટેન્કરમાંથી ડ્રાઈવર સાથે મળીને ટેન્કરનું સીલ ખોલ્યા વિના પામોલિન તેલની ચોરી કરતા. પોલીસે 81 લાખથી વધુનો મુદ્દા માલ કબજે કરી 9 લોકોની અટકાયત કરી, 2ને વોન્ટેડ જાહેર કર્યા છે. સાથે જ મુખ્ય સૂત્રધાર ભલેશ્વરનો પરવેઝ ઉર્ફ મુસો બસીર પઠાણની અટક કરવામાં આવી છે. આ ઘટના મામલે પોલીસને પણ બેદરકારી ભારે પડી છે. પલસાણા પીએસઆઈને ફરજમાં બેદરકારી રાખવા બદલ સસ્પેન્ડ કરાયા છે. રાજ્યમાં ઈ સરકાર પ્રોજેક્ટ હેઠળ રાજકોટ જિલ્લા પંચાયત પેપરલેસ બનવા જઈ રહી છે, જેના થકી જિલ્લા પંચાયતના કામો સરળ અને ઝડપી બનતા વિકાસના કામોમાં પણ ગતિ આવશે. પ્રધાનમંત્રી મોદીના ડિજિટલ ઇન્ડિયાના સપનાને સાકાર કરવા રાજ્ય સરકાર પણ વહીવટી પ્રક્રિયાને ડિજિટલ બનાવવા તરફ આગળ વધી રહી છે. આ કામગીરીને વેગ આપવા રાજ્ય સરકાર દ્વારા ઈ સરકાર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. રાજ્યની કચેરીઓને પેપરલેસ બનાવવાના પ્રોજેક્ટ હેઠળ રાજકોટ જિલ્લા પંચાયતે પેપરલેસ બનાવવાની કામગીરીનો આરંભ કર્યો છે. વહીવટી પ્રક્રિયાને સરળની સાથે ઝડપી બનાવવા તરફ જિલ્લા પંચાયત આગળ વધી રહી છે, જેને લઈને જિલ્લા વિકાસ અધિકારીએ માહિતી આપી. જે ફિઝિકલ ફાઇલ જે પણ ચાલે છે અને ફિઝિકલ ફાઇલ બંધ કરીને આખો ફાઇલિંગ જે છે બધું શિફ્ટ ઈ સરકાર ઉપર, ઈ ઓફિસ ઉપર કરવાનો જે છે અત્યારે પ્રોગ્રામ ચાલે છે, પ્રોજેક્ટ ચાલે છે. આમાં અમે રાજકોટ જિલ્લા પંચાયત મારફતે અમે એવું પ્લાનિંગ કર્યું છે કે આવતા સુશાસન દિવસ જે છે, ગુડ ગવર્નન્સ ડે સુધીમાં આપણે બધું જે છે ઓનલાઈન કરી શકીએ અને બધી ફાઇલો પણ જે છે આપણે ઓનલાઈન લઈ જઈ શકીએ. જિલ્લા પંચાયતને પેપરલેસ બનાવવા અંતર્ગત ટેન્ડર પ્રક્રિયા, કામોના બિલિંગની પ્રક્રિયા,
બજેટ પ્રક્રિયા જેવા તમામ કામો ઓનલાઈન લઈ જવામાં આવશે. પેપરલેસ પંચાયત બનાવવા પાછળનો હેતુ સમયની બચત અને ઝડપથી વહીવટી કામગીરી કરવાનો છે. અગાઉ રાજ્ય સરકારે પણ માઇનિંગના કામમાં ટેન્ડરથી લઈને ઈ હરાજીની પ્રક્રિયા શરૂ કરેલી છે. ત્યારે રાજકોટ જિલ્લા પંચાયતના આ પગલાથી અધિકારીઓ પણ ફિલ્ડમાં કામકાજ સમયે સ્થળ પરથી તેમજ રજાના દિવસોમાં અને ઇમરજન્સીમાં લેપટોપ કે મોબાઈલથી કામકાજ કરી શકશે. તો લોકોને પણ આ પેપરલેસ જિલ્લા પંચાયત થતા સામાન્ય કામકાજ ઓનલાઈન પૂરા કરવાની સરળતા રહેશે. અત્યારે પણ કન્ટિન્યુ આનો ફોલોઅપ ચાલુ છે ને અત્યારે પણ અમુક અમુક ફાઇલો જે છે એ સરકારમાં આવવા લાગી છે. આનો પણ અમે પણ જે છે આખો ફાઇનલ ડિસ્પોઝલ પણ એ સરકારમાં જ કરી રહ્યા છે, કમ્પ્યુટર ઉપર જ કરી રહ્યા છે. અને સૌથી મોટો ફાયદો જે છે, એક સાઈડ તો આપણે જે પેપરની બચત તો થશે, સાથે સાથે ટાઈમની બચત પણ થશે. જિલ્લા વિકાસ અધિકારીએ જણાવ્યું કે ઈ સરકાર પ્રોજેક્ટ અંતર્ગત અત્યારે જે ફિઝિકલ ફાઇલ કામ ચાલે છે તે ફાઇલિંગ ઓફલાઈન બંધ કરી ઈ સરકાર પર કરવામાં આવશે. જિલ્લા પંચાયત દ્વારા બે ટીમ બનાવી ટ્રેનિંગ પણ કરવામાં આવી રહી છે. જિલ્લા પંચાયત દ્વારા જૂની ફાઇલોનું પણ ડિસ્પોઝેબલ ઓનલાઈન શરૂ કરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લા પંચાયતમાં પેપરલેસ બનાવવામાં આવતા અન્ય કચેરીઓમાં પણ આગામી સમયમાં ડિજિટલાઇઝેશનની પ્રક્રિયા કરવામાં આવશે, જેનાથી વહીવટી કામો સરળ બનાવવાની સાથે ઝડપી બનશે. બનાસકાંઠાના કાંકરેજમાં મસ્ત મોટો પુલ ધરાશાયી થયો હતો. પુલ પડવાની ઘટના કેમેરામાં પણ કેદ થઈ છે. એક મસ્ત મોટો પુલ. આ પુલ જૂનો અને જર્જરિત હોવાથી તોડવાની કામગીરી થઈ રહી છે. પુલની ઉપર એક મશીન છે જેનાથી પુલ તોડાઈ રહ્યો છે, પરંતુ કોઈને ખબર નથી કે થોડી વારમાં શું બનવાનું છે. મોટા મશીનથી મશીન ચાલક પુલ તોડી રહ્યો છે અને એ દરમિયાન જ જોરદાર અવાજ સાથે પુલમાં તિરાડ પડે છે. કોઈ કંઈ સમજે એ પહેલાં જ વચ્ચેથી પુલ તૂટીને ધરાશાયી થઈ જાય છે. કેમેરામાં કેદ થયેલા આ દ્રશ્યો જુઓ. પુલ વચ્ચેથી તૂટી જતા મશીન સહિત ચાલક પણ નીચે પટકાય છે. તૂટી રહેલા પુલના વિડિયો વાયરલ થઈ રહ્યો છે. આ ઘટના બનાસકાંઠાના કાંકરેજમાં પુલ તોડવાની કામગીરી દરમિયાન બની. ઉભરી ગામ નજીક બનાસ નદી પર આવેલા જૂના પુલને તોડતી વખતે પુલ ધડામ થયો. આટલી મોટી દુર્ઘટના બાદ પણ સદનસીબે મશીન ચાલકનો આબાદ બચાવ થયો. જર્જરિત પુલ તોડવા માટે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ અપાયો હતો. અરવલ્લી જિલ્લામાં ફરી એકવાર દીપડા દેખાયા છે, ત્યારે મોડાસાના લાલપુર ગામ પાસે ડુંગર પર 3 જેટલા દીપડા દેખાતા રહેણાંક વિસ્તારમાં ડરનો માહોલ પ્રસર્યો છે. તો વન વિભાગ દ્વારા અગાઉથી દીપડાને પકડવા પાંજરું પણ મૂકવામાં આવ્યું હતું. ગીર સોમનાથના કોડીનારમાં બાળસિંહનો મૃતદેહ મળી આવ્યો છે. તો ઝાંઝરિયા ગામ પાસે 4 માસના બાળસિંહનો મૃતદેહ મળી આવ્યો છે. વન વિભાગની ટીમે બાળસિંહનો કબજો લઈને વધુ તપાસ હાથ ધરી છે. જીપીસીબીના અધિકારી પાસેથી કરોડોની બેનામી મિલકત મળી આવી છે, ત્યારે અનિલ શાહ પાસેથી 3.57 કરોડની અપ્રમાણસર મિલકત ઝડપાઈ છે. તો અનિલ શાહે 5.46 કરોડનું રોકાણ કર્યું હોવાનું પણ સામે આવ્યું છે. અનિલ શાહના કેસની તપાસ માટે એસઆઈટીની પણ નિમણૂક કરાઈ છે. અમદાવાદ, વડોદરા, ગાંધીનગરમાં ફરજ બજાવી ચૂક્યા છે અનિલ શાહ. તો જીપીસીબીના સભ્ય સચિવ પદથી દૂર કરાયા હતા અનિલ શાહને, ત્યારે પર્યાવરણ એન્જિનિયરની પણ અપાઈ હતી નિમણૂક. 5.46 કરોડનું રોકાણ કર્યું હોવાનું પણ સામે આવ્યું છે. જીપીસીબી અધિકારી પાસેથી કરોડોની બેનામી સંપત્તિ મળી આવી છે. તો અનિલ શાહ પાસે 3.57 કરોડની બેનામી સંપત્તિ મળી આવી છે. તો 5.46 કરોડનું અનિલ શાહે રોકાણ પણ કર્યું હતું અને ત્યારે અનિલ શાહના કેસની તપાસ માટે એસઆઈટીની પણ નિમણૂક કરવામાં આવી છે. લોન આપવાના બહાને ઠગાઈના ખેલ કરતી એપ્લિકેશનો અને પોર્ટલ પર અમદાવાદ સાયબર ક્રાઇમે મોટી કાર્યવાહી કરી છે. 3 મહિનાની તપાસ બાદ સાયબર ક્રાઇમે 400થી વધુ એપ્લિકેશન અને પોર્ટલ બંધ કર્યા છે. આ એપ્લિકેશનો મારફતે લોકો સાથે ફ્રોડ કરીને પૈસા પડાવવાનું તથા ડેટા ચોરી કરવાનું કામ દેશભરમાં ચાલતું હતું. લોકોને વિશ્વાસમાં લેવા માટે આ એપ્લિકેશનો પ્લે સ્ટોરમાં પણ મૂકવામાં આવતી હતી. તો સાયબર ક્રિમિનલ
અલગ અલગ ફીના નામે રૂપિયા પડાવીને પ્રાઇવેટ ડેટા પણ ચોરી કરતા હતા. આ તમામ એપ્લિકેશન અને વેબસાઇટના સર્વર અલગ અલગ દેશમાંથી ઓપરેટ થતા હતા. તો એપ્લિકેશનોની જાહેરાત બહારના દેશો ડિજિટલ માર્કેટિંગ કંપની મારફતે ભારતમાં કરાવતા હતા. તો મોટાભાગે ચાઇના અને દુબઈમાં આ એપ્લિકેશનના સર્વર હોવાનું સામે આવ્યું છે. જૂનાગઢ પૂર્વ એમએલએની કારને અકસ્માત નડ્યો છે. ભીખાભાઈ જોશી અને કરશન વાડદોરિયા ઘાયલ થયા છે. તો વિસાવદર કોંગ્રેસના ઉમેદવાર હતા કરશન વાડદોરિયા, તો ચોટીલા રાજકોટ હાઈવે પર અકસ્માત થયો હતો ત્યારે ગાડી પલટી જતા અકસ્માત સર્જાયો છે. તો અકસ્માત હોવાની પ્રાથમિક માહિતી મળતા બંને ઘાયલોને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતમાં પૂર્વ એમએલએ ભીખાભાઈ જોશીને સામાન્ય ઇજાઓ પણ થઈ છે. તો આ સાથે હાલ ન્યૂઝ એટ 9 માં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો ન્યૂઝ એટ ગુજરાતી.